એવરીવન, સો વેલકમ બેક ટુ માય યુટ્યુબ ચેનલ રેડી રાઈટ. સો આજ સ્પેશિયલ વિડીયો લઈને આવ્યો છું. તો મોન્સ્ટર બાઇક તમે જોઈ શકો છો. તો આજે મોન્સ્ટર બાઇકની વાત થશે. ઓલરેડી તમે ટાઇટલ ઉપરથી ખબર પડી ગઈ છે. તો હું આવી ગયો છું જોય ઇલેક્ટ્રિક બાઇકના શોરૂમ ગોંડલ રાજકોટ. તો ઓલરેડી એક વિડીયો મેં બનાવેલો છે, તો એકવાર આઈ બટનમાં વિડીયો છે ચેક કરી લેજો. તો સૌથી પહેલાં જે મોન્સ્ટર બાઇક, જે કોમ્પેક્ટ બાઇક કહી શકો ઇલેક્ટ્રિકનું, તો આવી ગયું છે. તો આજે પ્રોપર ડિટેલ્સ આપીશ. તો અજીત માય ફ્રેન્ડ, તો અજીત કેમ છે? મજામાં? મજામાં. તો આજે આપણને અજીત છે એ બાઇકની ડિટેલ્સ આપશે. તો વિડીયો કરીએ સ્ટાર્ટ, બરોબર? ચાલો. રેડી. તો આજે આપણે જોઈ બાઇકના મોન્સ્ટર મોડલ વિશે વાત કરીશું. તો મોન્સ્ટર મોડલની સ્પીડ 45 ની સ્પીડ આપી છે અને ફૂલ ચાર્જ કર્યા પછી 60 થી 65 કિલોમીટરની રેન્જ, અને બેટરી ફૂલ ચાર્જ થતાં 3 થી 3.5 કલાક લાગે છે. અને ત્યાર પછી એની પ્રાઇસની વાત કરીએ તો મોન્સ્ટર મોડલની પ્રાઇસ 1,08,000 છે. અને ત્યાર પછી વાત કરીએ તો મોન્સ્ટર મોડલમાં સ્ટુડન્ટ સબસિડી 12,000 આપણને અવેલેબલ છે. તો હવે આપણે મોન્સ્ટર મોડલના સ્પેસિફિકેશન વિશે વાત કરીશું. તો મોન્સ્ટર મોડલના સ્પેસિફિકેશનમાં ડિસ્પ્લે, તો સ્પીડોમીટર અને મોડ બતાવશે. ત્યાર પછી ચાર્જિંગના પર્સન્ટેજ એન્ડ કિલોમીટર, ટોટલ કિલોમીટર, અને પાર્કિંગ મોડ આવશે. ત્યારબાદ આપણે મોન્સ્ટર મોડલની જે ડેકી એટલે કે પેસ જે રાખવા માટેની જગ્યા મળશે, તે જો આ રીતે તમને પેસ મળી જશે મોન્સ્ટર મોડલમાં. અને ત્યાર પછીની વાત કરીએ તો બેસવા માટે 2 લોકો આરામથી બેસી શકે તેવી સીટ આપેલી છે. અને ત્યાર પછી આપણે આગળની વાત કરીએ તો ફ્રન્ટમાં મોન્સ્ટર મોડલમાં LED લાઇટ આપેલી છે, જે ફેન્ટાસ્ટિક લુકમાં આપેલ છે. અને 2 ઇન્ડિકેટર મસ્ત એવા લુકમાં આપેલા છે. ત્યાર પછી મોન્સ્ટર મોડલમાં જે ટેલોસ્કોપિક જમ્પર આપેલા છે, જે સ્પોર્ટ બાઇકમાં આવે તેવા ટેલોસ્કોપિક જમ્પર છે. અને ટ્યુબલેસ એવા મોટી સાઇઝના ટ્યુબલેસ ટાયર આપેલા છે. ત્યાર પછી આગળ પાછળ ડિસ્ક બ્રેક આપેલી છે. હવે આ વાત કર્યા પછી આગળ બેટરીની પેસ રાખવા માટેની જગ્યા. તો આપણે બેટરીને પેસ રાખવા માટેની જગ્યા આ રીતના બેટરીને પેસ રાખવા માટેની જગ્યા મળી જશે. તો બેટરી આપણે મૂવેબલ આવે છે, જે આપણે કાઢીને ચાર્જ કરી શકીએ છીએ. અને 60 વોલ્ટ અને 26 એમ્પિયરની બેટરી આપેલી છે, જે લિથિયમ આયન બેટરી છે. હવે બેટરીની પેસ રાખવાની જગ્યાની વાત કરી, ત્યાર પછી વાત કરીશું આપણે પાછળ. તો પાછળ આપણે સિંગલ જમ્પર આપેલ છે, અને મસ્ત એવું સ્પોર્ટ બાઇકનું લુક આવે તેવું લુક આવી રહ્યું છે. અને પાછળ બી ડિસ્ક બ્રેક આપેલી છે, અને પાછળ પણ ટ્યુબલેસ ટાયર, અને 750 વોલ્ટની હબ મોટર આપેલી છે. અને ત્યાર પછી આપણે આ જોઈ બાઇકના મોન્સ્ટર મોડલ વિશે વાત કરી. તો બધા કોમેન્ટ કરીને બતાવજો તો કેવું લાગ્યું અમારું આ જોઈ બાઇકનું મોન્સ્ટર મોડલ. ઓકે ફ્રેન્ડ્સ, સો નાઉ આઈ એમ ટેકિંગ ધ ટેસ્ટ રાઇડ ઓફ ધીસ મોન્સ્ટર. તમે જોઈ શકો છો. તો અત્યારે હું ટેસ્ટ રાઇડ લઉં છું. તો એકચ્યુઅલમાં આપણને આઈડિયા આવે કે શું છે, બટ બેઝિક ઓવરવ્યૂ તમને આપી દઉં. સૌથી પહેલાં આ તમે જોઈ શકો છો એન્જિન શેપનું જે છે બેટરી બોક્સ. ઓકે, તો 60 વોલ્ટ અને 24 એમ્પિયરની બેટરી આવે છે. અહીં મોન્સ્ટર લખેલું, અહીં સ્ટોરેજ ટેન્ક થોડુંક તમને મળી જાય છે, સી ટાઈટ છે. અને રિયરમાં આપણે વાત કરીએ તો 750 વોટની હાઈ પરફોર્મન્સ હબ મોટર આપેલી છે. રિયરમાં મોનોશોક, જે એઝ યુઝ્યુઅલ બાઇક જેવું તમને લુક આપે છે. અને એકદમ કોમ્પેક્ટ છે. રાઇટનો તમે જોઈ શકો છો. ફ્રન્ટમાં ટેલિસ્કોપિક જમ્પર, બાઇક જેવું જ. ફ્રન્ટમાં LED સેટઅપ છે. અને ટાયરની સાઇઝ કરીએ તો 120/70 કે આપણે છે ટ્યુબલેસ ટાયર ફ્રન્ટ અને રિયરમાં આપેલા છે. તો આપણે ટેસ્ટ સાઇડ લઈએ તો હવે તમને આઈડિયા આવશે કે એકચ્યુઅલમાં પ્રોડક્ટ શું છે. ઓકે,
તો સૌથી પહેલાં સીટ હાઇટની વાત કરીએ તો એકદમ કમ્ફર્ટેબલ છે, 800 mm સીટ હાઇટ છે. સૌથી પહેલાં LED ડિસ્પ્લે આપેલું છે. અહીંથી પાર્કિંગ મોડ પી લખેલું છે, એકદમ રેડ કલરની સ્વિચ તમને અહીં જોવા મળશે. જે પાર્કિંગ મોડ તમે રિમૂવ કરી શકો છો. અહીંથી તમને મોડ્સ 1, 2, 3 ઓકે ડાયરેક્ટ આમ થર્ડ મોડમાં જ છું અત્યારે. આપણે જે પાર્કિંગ લાઇટ બી અહીં આપેલી છે, 4 ઇન્ડિકેટર્સ અને ડિસ્ક બ્રેક યુ કેન સી. સો ચલો ટેસ્ટ રાઇડ લઈને પરફોર્મન્સ લઈએ કે સિટીમાં એકચ્યુઅલ આ બાઇક છે એ કેવું છે. ઓકે અચ્છા, તો ડાયરેક્ટ થર્ડ મોડ ઉપર જ છું. તો હવે આપણે થોડી ટેસ્ટ રાઇડ લઈએ સિટીમાં. ઓકે ઓવરવ્યૂ લઈએ ચલો. સો ફર્સ્ટ ઇમ્પ્રેશન ઇઝ ધ પરફોર્મન્સ છે ટુ ગુડ છે રાઇટ નાઉ. ઓકે સો ફૂલ ટોટલ ઇઝ ઓન, યુ કેન સી. વાહ, એકદમ સાયલેન્ટ છે સ્કૂટર. 45 ની ટોપ સ્પીડ રાઇટ નાઉ. અને સ્ટ્રેટ હેન્ડલ બાર આપેલું છે. સો પોસ્ચર સિટી માટે તો ઓકે જ છે. અને એક મિની પોકેટ રોકેટ જે બાઇક આપણે કહી શકાય ઇલેક્ટ્રિકનું, એ અત્યારે મસ્ત લાગે છે મને. આપણે ઓવરબ્રિજમાં ટ્રાય કરીએ તો બી સ્પીડમાં એટલો બધો ડિફરન્સ નથી આવતો. 42 તો સ્પીડ અત્યારે કન્ટિન્યુ છે જ રાઇટ નાઉ, યુ કેન સી. સો અને પેલોડની વાત કરીએ તો કંપની 150 kg પેલોડ સફિશિયન્ટ કહે છે કે 2 પર્સન ઇઝીલી આ સ્કૂટર પર બેસી જઈ શકે છે સિટીમાં એઝ વેલ એઝ ગમે ત્યાં. બ્રેક ઇઝ ઓલ્સો ગુડ. થર્ડ મોડ પર પિકઅપ સારું છે, યુ કેન સી. અને 45 ની ટોપ સ્પીડ તમને આ સ્કૂટરમાં મળે છે, આઈ મીન બાઇકમાં મોન્સ્ટર. અને સિંગલ ચાર્જમાં તમે 65 કિલોમીટર રન થાય છે બાઇક, તો સારું કહેવાય પરફોર્મન્સ વાઇઝ રેન્જમાં. તો યુ કેન સી. યસ, અને ટેલિસ્કોપિક ફોક્સ આપેલા છે તો એકદમ જર્ક લાગતા નથી ફ્રન્ટમાં. બાકી તો ઓલ ગુડ. તમે જો ઇલેક્ટ્રિક બાઇક શોરૂમ ગોંડલ રોડ PDM કોલેજની બાજુમાં આવીને તમે ટેસ્ટ રાઇડ લઈ શકો છો. તો ટેસ્ટ રાઇડ લેશો તમને એકચ્યુઅલમાં આઈડિયા આવશે કે શું છે પ્રોડક્ટ. ઓકે, બહુ મસ્ત પ્રોડક્ટ છે. સિટી માટે તો બેસ્ટ છે, અને એ પણ સ્ટુડન્ટ માટે જો બાઇક સ્પેશિયલી લુકમાં ગમતું હોય તો એકદમ પોકેટ આઈ મીન મિની બાઇક ઓકે છે સ્ટુડન્ટ માટે, જે લઈ જઈ શકે નજીકમાં અને ગમે ત્યાં. સો બાઇકના જે શોખીન છે એના માટે બેસ્ટ ઓપ્શન આપેલું છે મોન્સ્ટર. સો એકવાર ટેસ્ટ રાઇડ માટે આવો જો ઇલેક્ટ્રિક બાઇક શોરૂમ રાજકોટ PDM કોલેજની બાજુમાં. કોન્ટેક્ટ નંબર આપેલો છે તો તમે કોલ કરીને બી આવી શકો છો. કાંઈ બી ઇન્ક્વાયરી હોય તો તમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. સો એકવાર ચેક કરી લ્યો ડિસ્ક્રિપ્શનમાં એડ્રેસ એન્ડ કોન્ટેક્ટ નંબર. ઓકે, સો એકદમ પરફેક્ટ બાઇક મને ગમ્યું જ સિટી માટે. અને 45 ની સ્પીડ સફિશિયન્ટ છે. બાકી તો વેરી કોમ્પેક્ટ બાઇક છે જોઈ મોન્સ્ટર. અને LED સેટઅપ આપેલું છે. યુ કેન સી. સિટિંગ પરફેક્ટલી છે, મેચિંગ થાય છે મારા લેગ્સ વાઇઝ હાઇટમાં. You can see the braking power is too good. ઓકે, સો આ ટાઈપનું એક મિની પોકેટ બાઇક તમે જોઈ શકો છો. પ્યોર ઇલેક્ટ્રિક સ્કૂટર આઈ મીન બાઇક. મોનોશોક એકદમ પરફેક્ટલી 2 પર્સન ઇઝીલી સીટ કરી શકે છે બાઇક ઉપર. અને એકદમ હઝાર્ડ લાઇટ પાર્કિંગ લાઇટ બી આપેલી છે. ફૂલ LED સેટઅપ, ફ્રન્ટમાં ડિસ્ક બ્રેક, રિયરમાં ડિસ્ક બ્રેક. તો ફૂલ કમ્પ્લીટ સેટઅપ તમને આ બાઇકમાં મળે છે. તો જો ઇલેક્ટ્રિક બાઇક શોરૂમ વિઝિટ કરો. ઓકે ફ્રેન્ડ્સ, તો આજે અજીતભાઈ આપણને મોન્સ્ટર બાઇકની બધી ડિટેલ્સ આપી. તો સૌથી પહેલાં થેન્ક યુ અજીતભાઈ. સો ડિટેલ્સ આપી બરોબર ને. તો અને ટેસ્ટ રાઇડ માટે શું છે બોલો. ઓકે ફ્રેન્ડ્સ, તો તમે ગમે ત્યારે આવીને ટેસ્ટ ડ્રાઈવ લઈ શકો છો અને અમારા શોરૂમની વિઝિટ કરો. સો એકવાર વિઝિટ કરો ને ટેસ્ટ રાઇડ લ્યો તો એકચ્યુઅલ મજા આવશે કે મસ્ત બાઇક છે. તો
ખાસ વિઝિટ કરજો. ઓકે, કોન્ટેક્ટ નંબર અને એડ્રેસ ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, ચેક કરી લેજો. ઓકે, સો મળશો નેક્સ્ટ વિડીયોમાં. સો ટેક કેર, હેવ અ નાઇસ ડે, બાય બાય. Yeah.